હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ સ્ટડી ગુજરાત. હું અસીમ બ્લોચ આપનું હાર્દિક સ્વાગત કરું છું આજના લેક્ચરમાં, જેની અંદર આપણે આ વર્ષની સૌથી મોટી ભરતી સ્ટાફ સિલેક્શન કમિશન છે એના દ્વારા બહાર પાડવામાં આવી છે. ખૂબ જ સારામાં સારો પગાર છે અને ખૂબ જ સારામાં સારી ઓફિસરની પોસ્ટ છે, ક્લાર્કની પોસ્ટ છે, વિવિધ પ્રકારની પોસ્ટ તમને આની અંદર જોવા મળશે. એમનું ઓફિશિયલ નોટિફિકેશન આપણને જોવા મળી ગયું છે, તો ચાલો આપણે એના વિશે ચર્ચા કરવાના છીએ. જે કંઈ પણ માહિતી છે પૂરેપૂરી તમને ડિટેલમાં સમજાવી દઈશ. કઈ રીતે આપણે છે ફોર્મ કઈ જગ્યાએ સિલેક્ટ કરવાનું છે, કેટલી એજ ક્રાઇટેરિયા છે વગેરે માહિતી તમને આ જ વિડીયોની અંદર પૂરી થઈ જશે. તો વિડીયોને છે પૂરેપૂરો એક વખત જોઈ લેજો. બધી પોસ્ટ છે એમના વિશે આપણે આ વિડીયોની અંદર જોઈ લેશું. ચાલો શરૂ કરીએ. પહેલાં મારું નામ કહી દઉં. મારું નામ છે વસીમ બ્લોચ અને ગુજરાત સરકારની ચાલતી પરીક્ષા છે એની અંદર 3 વર્ષથી માર્ગદર્શન આપી રહ્યો છું. આપણી ચેનલ છે સ્ટડી ગુજરાત. હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિવિધ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયો છે તમને આ ચેનલની અંદર જોવા મળી જશે અને બધા વિડીયોની પીડીએફ અને વધારાનું મટીરિયલ છે તમને આપણી ટેલિગ્રામ ઉપર જોવા મળશે, જ્યાં તમે @પોલીસ ઇન્સ્પેક્ટર લખીને જોડાઈ શકો છો, અથવા ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળી જશે. આ છે આપણો વોટ્સએપ નંબર, જેની અંદર તમારે વોટ્સએપ કરવાનું છે જોઈન લખીને. આ રીતની પીડીએફ મળી જશે ને આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, બરાબર. તો હું તમને એક માહિતી આપી દઉં કે અનએકેડમી છે તેમણે પોતાના કોર્સિસ લોન્ચ કરી દીધા છે, ફ્રીમાં અને પેડમાં પણ. જો ફ્રીમાં છે તમે ડેલી એના ઉપર લાઈવ લેક્ચર જોઈ શકશો અને એના ઉપર તમે લાઈવ ટેસ્ટ પણ આપી શકશો. જ્યારે લાઈવ લેક્ચર થશે ત્યારે તમે લાઈવ લેક્ચર જોઈ શકશો એની અંદર, બરાબર. તો ફ્રી લાઈવ લેક્ચર જોવા માટે તમારે એક કોડ યુઝ કરવાનો છે, પોલીસ 10. શું કરવાનું છે? તમારે જવાનું છે પ્લે સ્ટોર ઉપર, અનએકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરવાની છે. એની અંદર તમારે જીપીએસસી સિલેક્ટ કરવાનું છે અને એની અંદર આપણો કોડ છે પોલીસ 10. એ તમે નાખી અને ફ્રી લાઈવ લેક્ચર છે એની અંદર તમે જોઈ શકશો. અને જે લોકો ક્લાસીસ જેવો અનુભવ કરવા માંગે છે, જેમ કે એમને ક્લાસ પૂરા થાય એટલે તેને તરત જ નોટ્સ મળી જાય ક્લાસના, પછી એમના માટે ડાઉટ સેશન હોય, એમના માટે સ્પેશિયલ ક્લાસ હોય વગેરે છે, તમને ક્લાસીસ જેવો અનુભવ કરાવશે. એ કોન્સ્ટેબલ માટે આપણો પરિવર્તનનો કોર્સ છે લોન્ચ કરી દેવામાં આવ્યો છે. STI માટે રણવિજય આપણો કોર્સ છે લોન્ચ કરી દેવામાં આવ્યો છે. એની પ્રાઇસ છે આમ તો 1 વર્ષની 7,000, પરંતુ પોલીસ 10 કોડ નાખશો એટલે તમને 6,300માં પડશે, કારણ કે 10% ડિસ્કાઉન્ટ મળી જાય. એક્સ્ટ્રા 200 રૂપિયા છે ક્રેડિટ તમને મળશે અહીં ક્રેડિટ સ્વરૂપે, બરાબર. જ્યારે તમે ડાઉનલોડ કરશો ત્યારે અને પોલીસ 10 કોડ નાખશો ત્યારે ફ્રી લેક્ચર જોઈને વધારાનું ક્રેડિટ કમાઈ શકો છો અને ડિસ્કાઉન્ટ તમે મેળવી શકો છો. તો આ વર્ષની સૌથી મોટી ભરતી છે કઈ, તો કે સ્ટાફ સિલેક્શન કમિશન છે એમના દ્વારા બહાર પાડવામાં આવી છે. કુલ કેટલી, તો કે 6500 જેટલી જગ્યાઓ ઉપર છે ભરતી કરવામાં આવી છે. તો 2021ની સૌથી મોટી ભરતી કહી શકીએ. પોસ્ટના નામ છે આપણે આગળ જોવાના છે, કારણ કે વિવિધ પ્રકારની પોસ્ટ છે એના ઉપર આ ભરતી આપવામાં આવેલી છે. ઓફિસરથી લઈને ક્લાર્ક સુધીની ભરતીઓ છે આપણે એની અંદર જોવા મળશે, જે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા બહાર પાડવામાં આવેલી છે. લાયકાત કેટલી છે? 12 પાસ છે, ગ્રેજ્યુએશન છે સારી પોસ્ટો માટે, તો એ વગેરે આપણે આગળ જોવાના છીએ. વય મર્યાદા 18 વર્ષથી 30 વર્ષ અને પ્લસમાં જે અનામત હોય છે તે પણ એની અંદર છે ગણવામાં આવશે. 25,000 થી લઈ અને 45,000 સુધીનું છે આની અંદર આપણે પગાર ધોરણ જોવા મળશે. તો ખૂબ જ સારામાં સારી પોસ્ટ છે એ SSC દ્વારા છે કન્ડક્ટ કરવામાં આવે છે અને સારામાં સારી એક્ઝામ પણ હોય છે. છેલ્લી તારીખ કેટલી છે, તો કે 31/1/2000 સુધી છે, ત્યાં સુધીમાં છેલ્લી તારીખ છે ભરવામાં આવશે. તો આ રહ્યું એનું આપણે ઓફિશિયલ નોટિફિકેશન છે. હું તમને સમજાવતો જઈશ. પૂરેપૂરો વિડીયો એકવાર આપણે જોઈ લેવાનો છે કે સ્ટાફ સિલેક્શન કમિશન છે તેમના દ્વારા 29/12/2020ના રોજ છે ભરતી છે બહાર પાડવામાં આવેલી છે. નોટિસ જોઈએ અને તારીખ. જો SSC નું કામ કેવું છે, આપણા GPSC જેવું છે, જ્યારથી જ એની નોટિફિકેશન પડે ત્યારથી જ એની આપણે છે એની તારીખ જોવા મળી જાય છે. તો જોઈએ કે જે આપણે ફોર્મ સબમિટ કરાવશું આપણી એપ્લિકેશન, એ શરૂઆત ક્યારથી થઈ જશે, તો કે 29/12 થી 31 જાન્યુઆરી સુધી છે એ શરૂ થઈ જશે. પછી લાસ્ટ ડેટ કઈ છે આપણી? 31 તારીખ છે અને કેટલા વાગ્યા સુધી, તો કે 11:30 વાગ્યા સુધી, બરાબર. 11:30 વાગ્યા સુધી તમે 31 જાન્યુઆરીના છેલ્લું ફોર્મ છે ભરી શકશો, પરંતુ પહેલા જ ભરી દેજો, છેલ્લે છે વેબસાઇટ હેક થઈ જાય અથવા તો જે ટ્રાફિક છે એની ઉપર વધી જાય છે, બરાબર. હવે એની અંદર ફી પેમેન્ટ કરવાનો ટાઈમ ક્યાં સુધીનો છે, તો કે ફી પેમેન્ટ છે તમે 2 તારીખ સુધી કરી શકો છો, બરાબર, 2 ફેબ્રુઆરી સુધી. અને જો ચલાણ દ્વારા તમારે પે કરવાનું છે તો તમે 4 ફેબ્રુઆરી સુધી છે ચલાણ દ્વારા પે કરી શકો છો, બરાબર. ઓનલાઈન કરો તો વધારે સારું, ખોટું તમારે ચલાણ લઈને પછી ભરવા જાવ એના કરતાં ઓનલાઈન પેમેન્ટ છે તમે કરી શકો છો. લાસ્ટ ડેટ ફોર પેમેન્ટ થ્રુ ચલાણ, જો ડ્યુરિંગ વર્કિંગ અવર્સ ઓફ બેંક
6 તારીખ છે ત્યાં 6 ફેબ્રુઆરી સુધી છે તમે ચલાણ છે એ બેંકની અંદર ભરી શકશો. શેડ્યુલ કમ્પ્યુટર બેસ્ડ એક્ઝામ, જો પેલી એક્ઝામ છે ને જે તમારી એ ક્યારે લેવાશે તો કે 29/5 રોજ છે કન્ડક્ટ કરવામાં આવશે. 29/5 થી શરૂ થાય અને 7/6 આની છે અલગ અલગ ટાયરની અંદર તમને છે પેલી એક્ઝામ જોવા મળશે. અલગ અલગ દિવસે એક દિવસમાં 4 છે એ શિફ્ટ હોય છે, એની અંદર તમને એક્ઝામ લેવામાં આવશે. કમ્પ્યુટર બેઝડ એક્ઝામ હશે, જો અહીં છે કમ્પ્યુટર બેઝડ એક્ઝામ. પછી બીજી એક્ઝામ ક્યારે લેવામાં આવશે તો એ છે તમને પાછળથી નક્કી કરીને કહેવામાં આવશે, જ્યારે તમે ક્વોલિફાય થશો ત્યારે તમને કહેવામાં આવશે. વિવિધ પોસ્ટ જોઈ લઈએ આપણે ફટાફટ. પોસ્ટ ઉપર નજર મારશું કારણ કે ઘણી બધી પોસ્ટ છે. તો સૌથી પહેલી સારામાં સારી ક્યાં લેવલ 8 ની જે પે સ્કેલ 8 છે એના ઉપર કઈ કઈ જોબ આપણને જોવા મળે છે, જેનો પગાર કેટલાથી તો કે 47,000 થી શરૂ થશે ને 1,51,000 સુધી જવાની છે. તો ખૂબ જ સૌથી હાઈ પ્રોફાઇલ જે છે એ કહી શકીએ છીએ આપણે એ છે અસિસ્ટન્ટ ઓડિટ ઓફિસર અને અસિસ્ટન્ટ અકાઉન્ટ ઓફિસર છે. એમની કયા મિનિસ્ટ્રીની અંદર આપણે જોવા મળે છે તો કે ઇન્ડિયન ઓડિટ એન્ડ અકાઉન્ટ ડિપાર્ટમેન્ટ છે તેની અંદર આપણને જોવા મળે છે, જેની આપણે એજ ક્રાઇટેરિયા 30 વર્ષ છે. પરંતુ અનામત છે એ મળે છે જે લોકોને, એના માટે છે 5 વર્ષ વધી જશે. એ આપણે પાછળથી જોઈ લેશું કે કેટલી અનામત આપવામાં આવેલી છે. અને ક્યાં આપણે આને ગ્રેડની અંદર રાખશું તો કે બી ગ્રેડની જોબ છે, બી ગ્રુપની છે આપણને આ જોબ જોવા મળે છે બંને. પછી આવે છે પે સ્કેલ 7, એનો પગાર ક્યારથી શરૂઆત થશે તો કે 44,000 થી એનો પગાર શરૂ થશે, જે છે અસિસ્ટન્ટ સેક્શન ઓફિસર એ અને અસિસ્ટન્ટ સેક્શન ઓફિસર છે અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર. ઇન્ટેલિજન્સ બ્યુરો છે, મિનિસ્ટ્રી ઓફ રેલવે છે અને સેન્ટ્રલ સેક્રેટરીયલ સર્વિસ છે એની અંદર જોવા મળે છે. બધાની એજ લિમિટ અલગ અલગ છે, 20 થી 30 વર્ષ છે. પછી 30 વર્ષથી વધારે ના હોવું જોઈએ ને તમે વગેરે અહીં જોઈ શકો છો. ચાલો બાકીની પોસ્ટ જોઈએ આપણે. બી સ્કેલ જે આપણે પે સ્કેલ કેની અંદર આવશે તો પે સ્કેલ 7 ની અંદર તો અસિસ્ટન્ટ એની અંદર આવે છે, અસિસ્ટન્ટ સેક્શન ઓફિસર જે ક્લાર્ક ને વગેરે છે. આ જો એક મહત્વની જોબ અહીંયા જોવા મળશે તમને, ઇન્સ્પેક્ટર ઓફ ઇન્કમ ટેક્સ. ખૂબ જ મહત્વની અને ખૂબ જ સારામાં સારી પોસ્ટ હોય છે. ગ્રુપ સી ની પોસ્ટ છે જે તમે એની અંદર ભરી શકો છો. ઇન્કમ ટેક્સ ઓફિસર, બરાબર, ઇન્સ્પેક્ટર ઓફ ઇન્કમ ટેક્સ ઓફિસર સેન્ટ્રલ એક્સાઇઝ ની અંદર પણ. તો ખૂબ જ સારામાં સારી જોબ છે એને માનવામાં આવે છે. ઇન્સ્પેક્ટર છે જો અહીંયા જોઈ ગયા સેન્ટ્રલ એક્સાઇઝ. પછી આવશે ઇન્સ્પેક્ટર એક્ઝામિનર છે, આસિસ્ટન્ટ એન્ફોર્સમેન્ટ ઓફિસર છે અને સબ ઇન્સ્પેક્ટર વગેરે છે. આપણે ગ્રુપ બી ની અને ગ્રુપ સી ની જે છે પે સ્કેલ 7 ની અંદર જોવા મળશે, તમે એની અંદર ભરી શકશો. આગળ આપણે જોશું કઈ કઈ પોસ્ટ છે અને તમે જો 12+ ઉપર પણ ભરી શકશો, 12+ ઉપર, અને ગ્રેજ્યુએશન છે એ લોકો પણ ભરી શકે. ગ્રેજ્યુએટ છે, ગ્રેજ્યુએશન કરેલું છે એ બધી તમામ પોસ્ટની અંદર ભરી શકશે. જેટલી પણ પોસ્ટ આવેલી છે એની અંદર ગ્રેજ્યુએટ છે એ પોસ્ટ ફોર્મ ભરી શકશે. ઇન્સ્પેક્ટર પોસ્ટ અને ઇન્સ્પેક્ટર, બરાબર. તો આટલી ગ્રુપ બી ની જે જોબ છે એ તમે પે સ્કેલ 7 ઉપર છે એની અંદર તમે જોઈન થઈ શકો છો. હવે લેવલ ક્યુ આવે છે, પે લેવલ છે 6 આવે છે, જેનો પગાર 35,400 થી શરૂઆત થાય છે. એની અંદર અસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ, ડિવિઝનલ અકાઉન્ટન્ટ, સબ ઇન્સ્પેક્ટર અને જુનિયર સ્ટેટિસ્ટિક વગેરે અલગ અલગ મિનિસ્ટ્રીની અંદર છે એ જોબ તમને જોવા મળશે. સેન્ટરની છે એક્ઝામ ખાસ કરીને યાદ રાખજો, SSC છે એ સેન્ટરની એક્ઝામ છે કન્ડક્ટ કરવામાં આવે છે. ગ્રુપ બી ની છે 30 વર્ષનો ક્રાઇટેરિયા આપણે બધાની અંદર જોવા મળે છે. ફટાફટ આપણે પોસ્ટ ઉપર નજર મારશું જેથી કરીને એનો સિલેબસ પણ આપણે કવર કરી શકીએ, એજ ક્રાઇટેરિયા વગેરે છે આપણે એની અંદર આપણે જોઈ શકશું. હવે આવે છે પે લેવલ 5 ઉપર, જેનો પગાર છે 29,200 થી શરૂઆત થશે, બરાબર. જેની અંદર ઓડિટર આવશે, અકાઉન્ટન્ટ આવશે વગેરેની ભરતીઓ છે એની અંદર આપણને જોવા મળશે. એના પછી આવશે પે લેવલ 4, જેનો પગાર 25,500 થી શરૂઆત થાય છે, બરાબર. સિનિયર સિક્રેટ આસિસ્ટન્ટ આવશે, ટેક્સ આસિસ્ટન્ટ આવશે વગેરે ગ્રુપ સી ની અંદર આવશે, જેની અંદર સબ ઇન્સ્પેક્ટર છે એ આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે એજ ક્રાઇટેરિયા, બરાબર. તો આટલી પોસ્ટ છે એની અંદર ટોટલ જોવા મળે છે અને પગાર ત્યાંથી 25,500 થી શરૂઆત કરવામાં આવે છે. હવે એજ ક્રાઇટેરિયા આપણે જોઈ ગયા. એજ લિમિટ ઇઝ ફોર ધ પોસ્ટ ફોર ધ વિચ એજ લિમિટ જોઈ ગયા આપણે 18 વર્ષથી શરૂઆત થશે, બરાબર. 18 થી 27 વર્ષ સુધી છે એ એની અંદર જોવા મળશે. બીજી બધી જે સારી પોસ્ટ ગ્રુપ બી ની પોસ્ટ છે એની અંદર 20 વર્ષથી 27 વર્ષ આપણને જોવા મળશે, જે ગ્રેજ્યુએશન ઉપર છે, બરાબર. અને 12 પાસ ઉપર છે એ 18 વર્ષથી 27 વર્ષ સુધી આપણને જોવા મળશે. તો અહીં તમે જોઈ શકો છો ક્યારથી જન્મ થયો હોવો જોઈએ વગેરે. લેટર દેન આપણે 1/1/2003 અહીં તારીખ આપી દેવામાં આવી છે. તો ખાસ કરીને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે એને જોશું કે સારામાં સારી જે ફોર ધ પોસ્ટ ફોર વિચ એજ
લિમિટ ઇઝ અલગ અલગ જે આપણે પોસ્ટ જોયા છે એટલે ગ્રુપ સી ની એની અંદર 12 પાસ છે અને એની અંદર એજ કેટલી માંગવામાં આવી છે તો તમારી એજ છે એ અહીં જોઈ લો 1/1/2003 છે ત્યાં સુધીમાં તમારો જન્મ થયેલો હોવો જોઈએ બરાબર તો પછી અલગ અલગ છે એના માટે તમે એજ ક્રાઇટેરિયા જોઈ શકો છો અનામતની અંદર છૂટછાટ કેટલી મળશે તો SC ST ને 5 વર્ષની મળશે OBC ને 3 વર્ષની મળશે પછી PWD છે લોકોને અલગ અલગ આપવામાં આવે છે એ અહીં જોવા મળશે એક સર્વિસમેનની અલગ આપણને જોવા મળશે બરાબર ગુજરાતની અંદર EWS છે પરંતુ આપણે જે EWS છે એની અંદર ક્યાંય સમાવેશ આપણને જોવા મળતો નથી હાલ પૂરતો તો બરાબર હવે જોઈએ લાયકાત શું માંગેલી છે તો ક્વોલિફિકેશન શું જો ક્વોલિફિકેશન છે આપણે બેચલર્સ ડિગ્રી આપણે રિકોગ્નાઇઝ યુનિવર્સિટી છે એની અંદર આપણે જોવા મળશે પછી અલગ અલગ પોસ્ટ છે ડિઝાયરેબલ એની અંદર આપણને બેચલરની ડિગ્રી છે જોવા મળશે જુનિયર સ્ટેટિસ્ટિક ઓફિસર છે એની અંદર આપણે 12 સ્ટેન્ડર્ડ જોશે 12 સ્ટેન્ડર્ડમાં શું જોશે મેથેમેટિક્સ કેટલા આપણે માર્ક્સ હોવા જોઈએ 12માની અંદર તો કે 60% છે 60%થી વધારે માર્ક્સ આપણે કેની અંદર જોવા જોઈએ મેથેમેટિક્સની અંદર જોવા જોઈએ બેચલર્સ ડિગ્રી એન્ડ એની સબ્જેક્ટ ફ્રોમ રિકોગ્નાઇઝ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યૂટ વિથ લિસ્ટ of 60% marks in mathematics in 12th standard બરાબર bachelor degree and any subject with statistic one of the subject at degree level તો junior statistical officer છે એની અંદર આ માંગવામાં આવેલું છે આપણે એપ્લિકેશનની ફી કેટલી છે તો ફી છે આપણે કેટલી ₹100 છે રાખેલી છે કોના માટે જનરલ માટે પછી બાકી અહીંયા જોઈએ આપણે SC ST PWD એક સર્વિસમેન અને એના માટે છે કોઈ પણ ફી લેવામાં આવશે નહીં પરંતુ EWS છે OBC છે અને જનરલ એની છે ફી લેવામાં આવશે બધી આપણે જે ઓનલાઈન પેમેન્ટના સાધન છે તેના દ્વારા છે તમે એનું ફોર્મ છે ભરી શકો છો ઓનલાઈન ફી ક્યાં સુધીમાં ભરવામાં છે આપણે જે 2 તારીખ છે ત્યાં સુધી ફી છે તમે ભરી શકો છો ચલાણ હોય તો 4 તારીખ સુધી છે તમે એને ભરી શકો છો હવે પરીક્ષા સેન્ટર ક્યાં આપણે ગુજરાતની અંદર જોવા મળશે તો અમદાવાદ છે આણંદ છે ગાંધીનગર રાજકોટ મહેસાણા સુરત વડોદરા વગેરે જગ્યા છે ત્યાં તમને આ છે આપણને જોવા મળશે પગાર જોઈ ગયા આપણે 25,000 થી શરૂ કરી અને ક્યાં સુધી છે તો કે 47,000 છે ત્યાં સુધી શરૂઆત કરવામાં આવે છે 47,000 સુધી છે આપણને જોવા મળશે પગાર ધોરણ પરીક્ષાની પ્રક્રિયા કેટલા યરમાં થશે તો જો પહેલા આવશે પ્રથમ પરીક્ષા પછી આવશે બીજી પરીક્ષા બંને કેવી હશે તો કે કોમ્પ્યુટર બેઝ એક્ઝામ આપણને જોવા મળશે થર્ડ પરીક્ષા આવશે એની અંદર તમારે પેન એન્ડ પેપર મોડ છે એ તમારે ડિસ્ક્રિપ્ટિવ પેપર લખવાનું રહેશે જેની અંદર શું એને આપણે મેન્સ કહી શકીએ બરાબર તો એની અંદર તમારે છે રાઇટિંગ કરવાનું રહેશે પછી આવશે ચોથો જેની અંદર કોમ્પ્યુટર પ્રોફેશનલ ટેસ્ટ જે કોમ્પ્યુટરની ટેસ્ટ છે ડેટા એન્ટ્રી સ્કિલ છે ટેસ્ટ એ વગેરેની અંદર આપણને જોવા મળશે ઇન્ટરવ્યુ છે આની અંદર રાખવામાં નથી આવેલું ચાલો તો પ્રથમ એક્ઝામ છે એની અંદર આપણે જોઈએ કયા સબ્જેક્ટ છે એની આપણે કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ લેવામાં આવશે તો જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રીઝનિંગ ગણિત અને રીઝનિંગ છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ છે એની અંદર જનરલ અવેરનેસ છે અને બીજું શું છે તો કે ઇંગ્લિશ એની અંદર આપણને જોવા મળશે બધું કેટલું 25 માર્કનું છે ગણિત 25 રીઝનિંગ 25 પછી આવશે આપણે જનરલ અવેરનેસ અને પછી આવશે આપણું ઇંગ્લિશ બરાબર ટાઈમ કેટલો છે 1 કલાક અને 20 મિનિટનો ટાઈમ આપણે એની અંદર જોવા મળે છે નેગેટિવ માર્કિંગ કેટલું થશે તો કે 0.50 નું પહેલી એક્ઝામ છે એની અંદર નેગેટિવ માર્કિંગ 0.50 નું આપણને થશે એના પછી આવશે બીજી એક્ઝામની અંદર આપણને શું જોવા મળશે ગણિત તો એઝ ઇટ ઇઝ આપણને જોવા મળશે ગણિત અહીં જોઈએ ક્વોન્ટિટેટિવ એબિલિટી જોવા મળશે ઇંગ્લિશ લેંગ્વેજ અને કોમ્પ્રેસિવ જોવા મળશે એની અંદર જનરલ સ્ટડી જોવા મળશે આપણે જો ફાઇનાન્સ એન્ડ ઇકોનોમી છે આપણે ખાસ કરીને આની અંદર પૂછાશે કે એની અંદર તો બીજી એક્ઝામ છે એની અંદર 2 કલાકનો સમય હશે અને નેગેટિવ માર્કિંગ કેટલું છે આની અંદર 0.25 નું નેગેટિવ માર્કિંગ કરવામાં આવેલું છે ઇકોનોમીની અંદર અલગ અલગ સબ્જેક્ટ આપેલા છે એ તમારે કરવાના રહેશે ઓફિશિયલ નોટિફિકેશન આપણા ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ જશે ત્યાંથી તમે એને જોઈ શકશો હવે આવશે થર્ડ એક્ઝામ જેની અંદર શું તમારે આવશે લખવાનું આવશે એને આપણે મેઇન્સ એક્ઝામ કહીએ છીએ ગુજરાતની અંદર તો પેન એન્ડ પેપર મોડ દ્વારા તમારે લખવાનું છે ઇંગ્લિશ અને હિન્દી બરાબર ડિસ્ક્રિપ્ટિવ પેપર ઇંગ્લિશ અથવા હિન્દીની અંદર છે તમને જોવા મળશે જેની અંદર તમારે નિબંધ લખવાનો છે પ્રેસિસ લેટર એપ્લિકેશન વગેરે ઇટ છે તમારે એની અંદર લખવાનું છે જેના 100 માર્ક છે અને 1 કલાકનું પેપર આપણને એની અંદર જોવા મળશે ઇંગ્લિશ અથવા હિન્દી બંને લેંગ્વેજની અંદર છે તમે લખી શકો છો બરાબર ચોથી એક્ઝામની અંદર આપણને શું જોવા મળશે કોમ્પ્યુટર ટેસ્ટ
ચોથી અંદર કોમ્પ્યુટર ટેસ્ટ આપણને જોવા મળશે, જેની અંદર છે તમારે શું કરવાનું રહેશે તો કે ટાઈપિંગ સ્પીડ છે તમારી જોવામાં આવશે, બરાબર. તો આ રીતની પ્રક્રિયા છે આપણી એની અંદર જોવા મળે છે. ફોર્મ ક્યાંથી ભરવાની છે તમારે અહીં જોઈ લો, ssc.nic.in એના ઉપર જઈ અને તમે છે ફોર્મ ભરી શકો છો. એની ઓફિશિયલ વેબસાઇટ છે, એના ઉપર જઈ અને તમે છે ફોર્મ ભર્યા છે. અહીં તમારે પહેલા શું કરવાનું રહેશે, લોગિન કરવાનું રહેશે તમારે, અને ત્યાં જઈ અને તમે છે એના વિશે ફોર્મ ભરી શકો છો. સાયબર ટાઉન હોય કોઈ પણ તમારા નજીકમાં, હાથે પણ ફોર્મ ફિલઅપ કરી શકો છો. વગેરે ડોક્યુમેન્ટ છે તમારે નાખવાના એની અંદર રહેશે. ખાસ કરીને યાદ રાખજો કે તમારું ડોક્યુમેન્ટની અંદર નામ મિસમેચ ન થવું જોઈએ. જે ડોક્યુમેન્ટ તમે લખો છો એ લઈને જ જવાનું છે તમારે, નામ મિસમેચ ન થાય એ ખાસ કરીને તમારે એની અંદર જોવાનું રહેશે. ચાલો, તો તમને એક નમ્ર વિનંતી છે કે જરૂરિયાતમંદ લોકો છે એના સુધી આ વિડીયો શેર કરજો. PDF છે તમને આની નોટિફિકેશન ટેલિગ્રામમાં મુકાઈ જશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક જોવા મળી જશે તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી દબાવી દેજો. અને હજી તમને એક જાણકારી આપી દઉં કે કોન્સ્ટેબલના કોર્સ છે લોન્ચ થઈ ગયા છે. 30 ડિસેમ્બરથી બેચ શરૂ થઈ રહી છે. STIની બેચ છે એ પણ તમને જોવા મળી જશે. અને ફ્રી જે આપણી ટેસ્ટ સિરીઝ છે એના માટે તમારે પોલીસ 10 કોડ નાખી અને અનલોક કરવાનું રહેશે. કોન્સ્ટેબલના જે આપણે પ્લાન છે એના માટે તમારે પોલીસ 10 કોડ નાખી અને ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. 2 વર્ષનું લેશો તો તમને એની અંદર 200 વધારાના ક્રેડિટ જોવા મળશે અને 7300, અને વધારાના 300 ક્રેડિટ હશે તો 7000 ની અંદર તમે છે કોર્સ બાય કરી શકો છો, બરાબર. તો આવી જ વિવિધ માહિતી માટે આપણા વોટ્સઅપની અંદર જોડાઈ શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી દબાવી દેજો. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ક્વેશ્ચનની જે આપણી ડિસ્ક્રિપ્શન છે એની અંદર લખી શકો છો. થેન્ક યુ સો મચ.